about how to write a good introduction. આપણે પહેલા એ આર્ટિકલ જોઈશું. Later on we'll see the other one, how to write a proper conclusion in your writing. Right? ચાલો હવે જો આમાં થોડુંક થિયરેટિકલ પાર્ટ છે, પણ લેટર ઓન લાસ્ટમાં તમને પ્રેક્ટિકલ આસ્પેક્ટ પણ આપ્યો છે કે એક્ઝેક્ટલી તમે શું લખી શકો છો એ. રાઈટ, જો an introduction is an important to the essay because it creates an initial impression in terms of the quality of your writing. હવે જો એક આ વસ્તુ મગજમાં બેસાડી લ્યો તમારા એસેમાં, અને ઇન્ક્લુડિંગ યોર ટાસ્ક 1 as well. Your introduction is extremely important. કારણ કે એ સૌથી પહેલો એવો પેરેગ્રાફ હશે કે જે રીડર વાંચશે. Right? And you should not be ruining your impression because that will create your impression about your writing. The examiner hasn't seen your face, right? He just knows you by your name. So એ વસ્તુને પ્રૂવ કે તમારું રાઇટિંગ કેવું છે એ તમારું ઇન્ટ્રોડક્શન પ્રૂવ કરશે. સો ઇટ્સ એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ કે તમે ઇન્ટ્રોડક્શન સારું લખો. જો એ ખરાબ હશે તો થરલી એક્ઝામિનર એ જ માઇન્ડમાં લઈને ચાલશે કે ભાઈ તમને રાઇટિંગમાં તકલીફ છે અને સ્કોર ઓછો આપો. ક્યાંક ને ક્યાંક એક હ્યુમન ટેન્ડન્સી કામ કરશે. સો ઇટ્સ એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ ટુ રાઇટ અ પ્રોપર ઇન્ટ્રોડક્શન. રાઈટ, ચલો પાછળ ઝોરા રેકોગ્નાઇઝ યુ. પ્રતીકની પાછળ કોણ છે? વોટ્સ યોર નેમ? સીધી મેડમ છે. અચ્છા, મેડમ છે. ઓકે, ફાઇન. Anyways, ચલો going ahead. A clear, well organized and relevant introduction will most certainly create a positive first impression on the examiner. But obviously we know that કે ભાઈ ક્લિયર હોવું જોઈએ, પ્રોપર ઓર્ગેનાઇઝડ હોવું જોઈએ, અને ખાસ તો સૌથી ઇમ્પોર્ટન્ટ રેલેવન્ટ હોવું જોઈએ. એ સૌથી પોઝિટિવ ઇમ્પ્રેશન તમારી ક્રિએટ કરશે. તે કરવો કઈ રીતે? That is what we are going to see in this one. બરાબર, the first one, stop to read and analyze the question. બરાબર, સૌથી પહેલા તો જ્યારે પણ પ્રેક્ટિકલી આઈ એમ ટેલિંગ યુ ધી સિચ્યુએશન કે જ્યારે ક્વેશ્ચન સામે આવે તો શું કરવું? ક્વેશ્ચન વાંચો, સમજો, એનાલાઇઝ કરો, પ્લાન આઉટ કરો કે તમે કઈ કઈ વસ્તુને કેમ પ્લાન આઉટ કરશો, કયા એક્ઝામ્પલ્સ આપશો, કઈ આર્ગ્યુમેન્ટ કરશો. રાઈટ, આઈડિયલી કેટલો ટાઈમ આપવો જોઈએ પ્લાનિંગ માટે? એનીવન? 5 minutes, 10 minutes? How much time? 3 to 4 minutes. Task 2 માટે, task 1 માટે? 1 or 2. Right? Correct. Ideally, see, એ કે લખેલું નથી, but ideally એટલો ટાઈમ સફિશિયન્ટ છે કે ભાઈ, for example, task 1 but I would still say not even 1 to 2 minutes, 2 to 3 minutes are good. 2 to 3 minutes. While in case of task 2, again 3 to 4 minutes is sufficient. In this time, decide what you are going to write, what kind of arguments you are going to give. All these things will give you like તમને બેઝ તમને આપી દેશે કે મેં શું શું લખું. અને એ વસ્તુ માટે what you can do is write it down અને લખી લ્યો. શેમાં? ક્વેશ્ચન પેપરમાં લખી લ્યો. રાઈટ, તમને બ્લેન્ક સ્પેસ આપી જશે ક્વેશ્ચન પેપરમાં નીચે રાઇટિંગના, અઢળક સ્પેસ હશે. તો રાઇટ ડાઉન ઓલ ધ નોટ્સ ધેટ યુ વોન્ટ ટુ રાઇટ. જે પણ તમારે એક્ઝામ્પલ પ્લાન કર્યું હોય, જે પણ આર્ગ્યુમેન્ટ આપવાના હોય, યુ કેન જોટ ઇટ ડાઉન ધેર. Right. So in writing task 2, you need to address all the parts of the question in a relevant way, because the introduction is the first step towards the goal. બરાબર, અને જેટલા પણ આન્સર આપવાના હોય બધીમાં લખી લ્યો. Right, so you know exactly what you're being asked to write about. Second one, begin with a general statement and then focus in the detail of the question. તો સૌથી કોમન વસ્તુ છે જે છોકરાઓ ભૂલ કરે છે. મારે એક છોકરો ક્યારે ગયા મહિને કોઈકનું પેપર હતું, મને યાદ નથી, ઓનલાઈનમાં જ હતો એકાદો છોકરો. એ ભાઈએ ઇન્ટ્રોડક્શનની શરૂઆત ફોર એક્ઝામ્પલથી કરી. સૌથી પહેલું સ્ટેટમેન્ટમાં જોયું ફોર એક્ઝામ્પલ. આઈ એમ સિરિયસ, આઈ હેવ પેપર છે મારી પાસે, એનું મેં સાચવીને રાખ્યું. મેં કીધું છોકરાઓને બતાવીશ, પણ મારે ગોતવું જોશે હવે. બટ ધીસ ઇઝ એક્સ્ટ્રીમલી બેડ થિંગ કે તમે ઇન્ટ્રોડક્શનની શરૂઆત ફોર એક્ઝામ્પલથી કરો છો. ડોન્ટ ડુ દેટ. Right, this is bad. તમારા ઇન્ટ્રોડક્શનની સૌથી પહેલી શરૂઆત you always do it with a general statement. General statement એટલે શું? જે તમને ખ્યાલ છે ક્વેશ્ચન વિશે, જે જનરલ વસ્તુ જનરલ કોઈ પણ વ્યક્તિ એક્સેપ્ટ કરતો હોય એ વસ્તુને we call as general statement. Right? Questions usually begin with a general statement before
focusing on more specific points or more about general topic. For example, library નો હોય કે ભાઈ digital library versus physical library, હવે ટોપિક આપ્યો તો ડિજિટલ ફિઝિકલ પછી કરવાનું છે, પહેલા તમે લાઇબ્રેરીની તો વાત કરો. તો સૌથી પહેલું સ્ટેટમેન્ટ તમારો લાઇબ્રેરી વિશે હશે. A library is an important aspect for all the readers, or a library is an extremely important place to grow oneself. કે XYZ આવી રીતનું કોઈ પણ તમારે જનરલ સ્ટેટમેન્ટ you should be providing with. ખ્યાલ આવ્યો બધાને? રાઈટ. જનરલ સ્ટેટમેન્ટ could be different for every person. દરેક માણસનું જનરલ સ્ટેટમેન્ટ અલગ હોઈ શકે છે. There is no ideal answer for that. Right. Using a similar model in your own introduction is a great way to start your essay. But make sure that your general statement is clearly related to your topic and not too broad. Now, this is the problem. General statement લખ્યું, હું શરૂઆતમાં વચ્ચે જ્યારે સમજાવતો ને ત્યારે let me give you an example. Prove it to you. માની લ્યો તમે કોઈ વસ્તુ એક્સપ્લેન કરો છો. I'm sorry. તમારામાંથી કદાચ અમુકના એક્ઝામ્પલ ખ્યાલ હશે, I'm not sure who remembers it. પણ માની લ્યો તમને એક ટોપિક આપ્યો છે એડલ્ટ એજ્યુકેશન. આવી રીતે તમને નોર્મલ એક ટોપિક આપ્યો છે કે ત્યારે you need to describe about the adult education, pros and cons કે જે પણ હોય XYZ type. You started with introduction. તમે પેલું સ્ટેટમેન્ટ આપ્યું કે ભાઈ education is an important aspect of everyone's life. Education makes this, education makes that, and XYZ. But if you write the whole paragraph about education, is it good? કે તમે education વિશે આખો paragraph લખ્યો? Yes or no? Introduction માં કહું છું. અમદાવાદ, જુનાગઢ, anyone? No. Is it? શું? General language કે 1 કે 2 વાર જોઈએ. Exactly. You should be writing 1 to 2 statements about it. બરાબર, તમારે 1 થી 2 સ્ટેટમેન્ટ્સ ઇનફ છે. ઇન્ટ્રોડક્શનમાં ઇનફ છે, કારણ કે તમારો મેઇન ફોકસ એજ્યુકેશન નથી. શું છે? એડલ્ટ એજ્યુકેશન. એડલ્ટ એજ્યુકેશનનું સાદું કહી દો, પ્રૌઢ શિક્ષા જે આપણે કહીએ છીએ કે 40-50 વર્ષે આપણે જે મોટા માણસો ફરી પાછા એજ્યુકેશન ચડે, that is called adult education. બરાબર ને પ્રતિક? કે નથી ખ્યાલ? ચાલો, એટલે the point is કે તમે પછી એકના એક સ્ટેટમેન્ટને પછી બહુ વધારે ખેંચવાની જરૂર નથી. that will make it tedious. જે unnecessary છે એ વાક્ય વસ્તુ તમે એમાં ઇન્વોલ્વ કરો છો. હવે એના પછી જોઈએ આગળ. Use your own words, but it is perfectly acceptable for you to use the task as a guide for your introduction. Make sure you do not copy material from the task. So many of students still do this. Question copy paste મારી દીધો introduction માં. Don't do that. બરાબર? Obvious વસ્તુ છે, તમે relevancy આવી ગઈ, બધું આવી ગયું, પણ it doesn't make any sense to copy the question. એટલે ખાસ question ને copy paste ના કરવો. કોઈ copy paste ના કરે ને તો છોકરો બીજી વસ્તુ કરે છે, એક ટેમ્પલેટ ફિટ કરી દે. ઇન્ટ્રોડક્શન ની, બોડી 1 ની, બોડી 2 ની ને કન્ક્લુઝન ની. એ ટેમ્પલેટ પ્રમાણે જે પણ કન્ટેન્ટ ચેન્જ થાય, બરાબર, એ ટેમ્પલેટ આખી ફિટ કરી દે. I can talk English, I can walk English. There are so many grammatical mistakes in English. I know English. તો એવી રીતના ટેમ્પલેટ્સ બનાવવાનું અવોઇડ કરવું. જે લોકોને કન્ટેક્સ્ટ સમજાઈ ગયો હોય, કોંગ્રેચ્યુલેશન્સ. જે ના સમજાણું હોય એ મૂવી જોઈ લેજો, ડંકી. ચાલો. So copying the task word for word shows the examiner that you have a limited range of language. તમારી પાસે બહુ જાડું કંઈ છે નહીં કહેવા માટે, અને અલ્ટિમેટલી બેન્ડ સ્કોર અફેક્ટ કરશે. એના બદલે શું કરી શકો છો? તો કે ભાઈ ચેન્જ ધી ઓર્ડર ઓફ ધ ઇન્ફોર્મેશન. જો બહુ સ્માર્ટ ટેકનિક છે આ. ઇટ્સ એકચ્યુઅલી ગુડ થિંગ. તમને છે ને આપણે 7 steps for band 7 નો જો તમે આર્ટિકલ જોયો હોય, તેમાં તમને આખો એક ડેમો આપ્યો છે ઝૂ વાળો. બરાબર? કે ભાઈ ઝૂ, some people believe that zoos should be there while some believe that zoos should not be there. પહેલામાં કહે છે કે ભાઈ ઝૂ હોવા જોઈએ પોઝિટિવ, બીજામાં નેગેટિવ.
તો તમે ઇન્ટ્રોડક્શનમાં જ્યારે લખો છો ત્યારે ઊંધું કરો, પહેલા ક્વેશ્ચનમાં પોઝિટિવ ને પછી નેગેટિવ આપ્યું છે, તમે ઇન્ટ્રોડક્શનમાં પહેલા નેગેટિવ લખો પછી પોઝિટિવ લખો. This is how you can show that you have understood the question. In fact, એ જે આર્ટિકલ છે એમાં એ લોકોએ જે બોડી પેરેગ્રાફ્સ આપ્યા છે એ પણ ઊંધા જ આપ્યા છે. ક્વેશ્ચનમાં પહેલા પોઝિટિવ પછી નેગેટિવ છે, પેરેગ્રાફમાં એને પહેલા નેગેટિવ લખ્યો છે બોડી 1 માં પછી પોઝિટિવ લખ્યો છે. તો ધીસ ઇઝ ઓલ્સો ગુડ મેથડ દેટ કે તમે ટ્વિસ્ટ કરો છો. ઇટ શોઝ કે તમે ઊંઘમાં નથી, તમે સમજ્યા છો ક્વેશ્ચનને, રાઈટ. એક્સપ્લેન મોર કોમ્પ્લેક્સ આઈડિયાઝ ઇન યોર ઓન વર્ડ્સ. જેટલું બને એટલું તમારા શબ્દોમાં લખો, જેટલા તમારા શબ્દો હશે દેટ્સ અ ગુડ થિંગ. પણ તકલીફ ક્યાં આવે છે કે તમારા શબ્દોમાં લખો છો ને, આ જો ચિંતન તમારું પેપર ચેક કરતો હતો, લેટ મી શો યુ એવરીવન, જે તમારું પેપર બતાવું બધાને. આવું જનરલ પેલા સેન્સથી કહું છું કે તમે આ વસ્તુ અવોઇડ કરી શકો છો. જસ્ટ સેક ઇન યોર પેપર ચિંતન મળી ગયા. જો I hope it's visible to everyone. આ ચિંતનનું પેપર છે. એને શું ભૂલ કરીને મેં લખી છે આમાં, જઈ રહ્યું એને છે ને રિપીટ બહુ કર્યું છે. He has actually tried very good કે એને પોતાના વર્ડ્સમાં આખી સિચ્યુએશન એલેબોરેટ કરી. આ ટાસ્ક 1 નું છે એમનું. હજુ ટાસ્ક 1 માં શું લોચા મારે હું તમને કહું. અહીંયા એને લખ્યું છે ફાઇનાન્શિયલ સિચ્યુએશન gives more stress બ્લા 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 આગળનું, બરાબર. અગેન નેક્સ્ટ લાઈનમાં ફરી પાછું ફેસ મોર સ્ટ્રેસ, એની એક લાઈન અગેન નીચે જો gives so much more stress. સ્ટ્રેસ ને બદલે સ્ટ્રેસ થઈ ગયું છે, અલગ વસ્તુ છે, બટ લેટ્સ અઝ્યુમ ઇટ ઇઝ સ્ટ્રેસ. અગેન નીચે જુઓ, જો અહીંયા શું આપ્યું છે, નો એની મેડિકલ ટ્રીટમેન્ટ ફોર સ્ટ્રેસ, બરાબર કે ભાઈ પાસ્ટમાં કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ નહોતી સ્ટ્રેસ માટે. પછી શું લખ્યું, they used to handle more stress in their daily lives without any treatment. એની એ જ વસ્તુ આપી જો, બરાબર. ટ્રીટમેન્ટ વર્ડ રિપીટ થયો, ફરી પાછું સ્ટ્રેસ એનો એ જ વર્ડ રિપીટ થયો છે. યુ શુડ બી ચેન્જિંગ ઇટ. એટલે તમારું પોતાનું લખો એ બહુ સારી વાત છે. ઇનફેક્ટ આઈ વુડ એન્કરેજ ઇટ. ટાસ્ક 2 માં નથી, ટાસ્ક 1 માં જે લોચા હતા, આઈ વુડ એકચ્યુઅલી એન્કરેજ ઇટ, બટ મેક શ્યોર કે તમે જે કરો છો એમાં રિપીટેશન ના આવે. કારણ કે તમે જ્યારે પોતાનું નેચરલ કરવા જાઓ ત્યારે રિપીટેશન બાય ડિફોલ્ટ આવી જાય છે. તો એ વસ્તુ તમે જ્યારે રીચેક કરો છો ત્યારે એ વસ્તુને એલિમિનેટ કરતા શીખો, બરાબર. એટલા માટે રીચેક કરવાનો ટાઈમ કાઢો તો આ વસ્તુ એલિમિનેટ કરી શકશો. એટલે ઇટ્સ ગુડ થિંગ દેટ યુ કેન એક્સપ્લેન ઇટ ઇન યોર ઓન વર્ડ્સ, રાઈટ. It is also important not to use a memorized introduction. અમે જે કીધું એ ગોખેલા આન્સર, ગોખેલા introductions ના આપવા. Very insert words about the topic in the question. Examiners read thousands of responses so they can easily recognize the memorized scripts. તમારા જેવા હજારો પેપર ચેક કરતા હોય છે, એક દિવસમાં નહીં પણ આખા વર્ષમાં, બરાબર. એટલી તો ખબર પડી જ જાય કે આ મેમોરાઇઝ્ડ આન્સર છે. કારણ કે ઇન્ટ્રોડક્શનમાં 9 બેન્ડનો સ્ટેટમેન્ટ હોય પણ ભૂલો 4 બેન્ડ વાળો હોય, સ્ટ્રેસ ને બદલે સ્ત્રીઝ થઈ ગયું હોય, બરાબર. અને એક વાર નહીં, 4, 5, 6 વાર. અને એક વાર તો બહુ સરસ થયું છે, જો બતાવું ચિંતન તમને. મારા પોઈન્ટ આઉટ કરવું તો સારું યાદ આવી ગયું. જો અહીંયા દેખાય છે બધાને સ્ટ્રેસ, અમે જે રાઉન્ડ કર્યું એ, બરાબર. ધીસ વન. અને એકનો એક સ્પેલિંગ ઉપર નીચે જ લખ્યું પણ અલગ અલગ લખ્યું છે. અહીંયા ડબલ ES, અહીંયા ESS, બરાબર. એટલે ગોખેલા આન્સર તમે કરશો, ઉપર મસ્ત 9 બેન્ડ નું સ્ટેટમેન્ટ લખ્યું હશે પણ બાજુ ભૂલ ઉપર ને નીચે બે અલગ અલગ સ્પેલિંગ લખ્યા હશે. એટલે ગોખેલા આન્સર્સ ના આપવા, તરત પકડાઈ જશો તમે, બરાબર. ચાલો અગેન આ બધા પેપર્સ તમને સુધારા માટે કહું છું. એટલે કોઈ ખોટું ના લગાડવું ને કોઈની મજાક ના ઉડાવવી. This is all for your learning. Don't misuse it. ચાલો getting back here. પછી this is extremely important. હવે જો તમે જનરલ સ્ટેટમેન્ટ કહી દીધું, I'm sorry, હવે તમે જનરલ સ્ટેટમેન્ટ કહી દીધું. Now second part જે તમારો ઇન્ટ્રોડક્શનમાં આવે છે, that is your expressing your idea, expressing your position, કે તમે કઈ સાઈડ છો, નેગેટિવ, પોઝિટિવ, એડવાન્ટેજ, ડિસએડવાન્ટેજ, એગ્રી, ડિસએગ્રી, બોથ, right, first view, second view, whatever it is, you would now be telling your position કે તમે કઈ સાઈડ છો, બરાબર. તો
You will need to develop a position while exploring a different parts of the task. It is then important that you clearly state your position in your introduction. તમે બને એટલા ચોખ્ખા શબ્દોમાં લખો. ટાસ્ક 2 નો એક સિમ્પલ રૂલ છે, જેટલું તમારો ટાસ્ક 2 ચોખ્ખા શબ્દોમાં લખેલો હશે એટલા તમને વધારે બેન્ડ મળશે. બરાબર? ફેરવીને કહેવાની જરૂર નથી, તમારે કોઈને પ્રપોઝ નથી કરવાનું. જેટલું બને એટલું ક્લિયર શબ્દોમાં લખો. રાઈટ? ટિપ 5, explain how you plan to develop your essay. આપણે જે જોયું કે ભાઈ પ્લાન આઉટ કરી લો તમે કોના પછી શું લખશો. બોડી પેરેગ્રાફ 1 પોઝિટિવ લખશો કે 2 પોઝિટિવ લખશો. Whatever the sequence you're going to do, decide it. Right? Even though this strategy can be considered as optional, briefly explaining how you plan to develop the topic can help you better organize your writing. It is also good way to let the examiner know what you will be covering in the essay. આ લાઈન જે છે ને પર્ટિક્યુલરલી તમારામાંથી ઘણા સ્ટુડન્ટ્સ એવું લખે છે કે I will be covering the positive and negative aspects of this feature in this essay. એવી રીતે લાઈન લખતા હોય છે ઘણા સ્ટુડન્ટ્સ. You can write it down, you can jot it down. Perfectly fine. પણ હવે તમે એમ કહો કે for example I will be writing the positive and negative features of this topic in this essay. તો પછી જે સિક્વન્સ આપી છે એ પ્રોપર લખો, એમાં ગ્રામેટિકલી કોઈ મિસ્ટેક્સ નથી એ ચેક કરો. It is okay to write them down, but make sure એમાં કોઈ ભૂલ નથી. બરાબર? This is actually a good habit કે તમે એક્ઝામિનરને બ્રીફ આઈડિયા આપી દો છો. નહીં લખો તોય ચાલશે, એનાથી બેન્ડ કોઈ કપાશે નહીં. લખો છો તોય કંઈ વાંધો નથી, પણ ભૂલ ના થાય એમાં, એ જોવાનું. હવે જો અમે તમને ઇન્ટ્રોડક્શન આપ્યું છે, રિવ્યુ આપ્યું છે, શું કહે છે? Do not forget to reread your introduction once you finished writing your essay. It is common for test takers to begin their essays thinking about a specific argument or a specific way to organize their writing. But change their minds as they develop the topic. આ બટ ઓબ્વિયસ છે. તમે જ્યારે એસે લખવાનું ચાલુ કરો, ઇન્ટ્રોડક્શનમાં તમે ફાઇનલાઇઝ કર્યું હોય કે ભાઈ હું તો ઝૂના સપોર્ટમાં છું, પણ એન્ડ આવતા આપણને પૈસા એટલા બધા દેખાઈ જાય ઝૂમાં કે બહુ પૈસા આવે છે, આપણે પછી એન્ડ એમ જ કરી દઈએ કે ભાઈ ઝૂસ આર ગુડ for people, they can earn money with that. તો તમે ઇન્ટ્રોડક્શનમાં એમ કહો છો કે zoos should not be there, animals should be free. નીચે આવતા તમે કહો છો zoos have a good income. એટલે આ ખાસ ચેક કરી લો કે ઇન્ટ્રોડક્શનમાં તમે શું કીધું છે ને પછી એન્ડ શું કર્યો તમે. રાઈટ? પછી પાર્ટી બદલો થઈ જશે, બીજેપી ટુ કોંગ્રેસ થઈ જશે. So after completing your task 2, make sure that your final draft still matches your introduction. તમે જે કીધું એ match થઈ રહ્યું છે જોવું. Now that we have gone over some important strategies for writing a good introduction, let's time to look at some sample introduction. હવે અહીંયા મેં તમને કીધું કે એક્ઝામ્પલ સહિત તમને સમજાવ્યું છે કે exactly how you do it. જો ખાસ the sample question છે, the threat of nuclear weapons maintains world peace. બરાબર? અને બીજું આપ્યું છે nuclear power provides cheap and clean energy. એક તો ભાઈ ન્યુક્લિયર વેપનની બીક છે, એ દુનિયામાં શાંતિ જાળવીને રાખે છે. અને બીજું કીધું છે કે ભાઈ ન્યુક્લિયર પાવરથી સસ્તી અને સાફ એનર્જી પ્રોડ્યુસ કરી શકાય છે. બેનિફિટ્સ ઓફ ન્યુક્લિયર ટેકનોલોજી ફાર આઉટવે ધી ડિસએડવાન્ટેજીસ. કે ભાઈ બેનિફિટ્સ વધારે છે. ટુ વોટ એક્સટેન્ટ ડુ યુ એગ્રી ઓર ડિસએગ્રી? ઇન શોર્ટ આ એસે તમારો એગ્રી ડિસએગ્રી નો છે. બરાબર? હવે જોઈએ. જો સૌથી પહેલું ખાસ જુઓ. સૌથી પહેલા we will start with the general statement. તો શું કહે છે? Nuclear energy has been around for many years. Simple. કોઈ કોમ્પ્લિકેશન્સ નહીં, સાદો એવો લખો, કોઈ વાંધો નહીં. નેક્સ્ટ જુઓ. હવે ડિટેલ્સ આપી તમે. ઇન્ટ્રોડક્શન જ છે હજુ આ. Whether this technology is used for weapons of mass destruction or as a source of energy, many are of the belief that the use of nuclear energy has more advantages than disadvantages. આવી ગઈ સાઈડ તમારી, રાઈટ? બરાબર? સોરી, તમારી સાઈડ, માય બેડ, તમારી સાઈડ એના પછી આવશે. સોરી, તમે ડિટેલિંગ આપી આમાં કે ભાઈ ઘણા લોકો આવું બિલીવ કરે છે. જે ઉપર આપ્યું એ સ્ટેટમેન્ટ તમે લખ્યું, બટ યુ ચેન્જ્ડ ઇટ. યુ ચેન્જ ધી વોકેબ્યુલરી, યુ ચેન્જ ધ હોલ કન્ટેક્સ્ટ. હવે અહીંથી તમારો ઓપિનિયન. In my opinion, જો ક્લિયરલી આવી રીતના સ્ટેટમેન્ટ્સ, ફ્રેઝીસ યુઝ કરવા, in my opinion, according to me, according to my belief, nuclear technology can indeed be a very efficient energy source. However,
આ તમને યાદ હોય તો મેં તમને કીધું હતું કે પહેલા તમે જે ઓપોઝિટ સાઈડ હોય એ પહેલા લખો, તમારી જે ફેવરેબલ સાઈડ હોય એ પછી લખો. એ જ વસ્તુ છે. However, nuclear weapons possess such enormous destructive power that any benefit that this technology may offer mankind are not enough to counter its potential devastating effects. Devastating means destructive. તો ઇન શોર્ટ એના જે ખતરા છે એને કોઈ વસ્તુ કોઈ પણ બેનિફિટ પહોંચી શકે એમ નથી, ભલે ગમે એટલા બેનિફિટ હોય પણ રિસ્ક જાજો છે. ચલો, આ ખ્યાલ આવ્યો? ઇન્ટ્રોડક્શન. વી ડિવાઇડેડ ઇન્ટુ 3 પાર્ટ્સ: પ્લાન, સોરી જનરલ સ્ટેટમેન્ટ, તમે એકાદો સ્ટેટમેન્ટ લખ્યું હોય, પછી ડિટેલ્સ કે જે તમે ક્વેશ્ચનમાંથી પિક કરી શકો છો પણ પેરાફ્રેઝ કરીને, પછી તમારો આવશે ઓપિનિયન, રાઈટ? હવે આવે છે પ્લાન. This essay will address why the drawbacks of nuclear energy outweigh the benefits and include relevant examples to support this position. મહેરબાની કરીને આ સ્ટેટમેન્ટ ગોખવા ના બેસતા, બરાબર? આનો સ્ટેટમેન્ટ ના ચોટાડતા એક્ઝામમાં, તમારા વર્ડ્સમાં લખજો, બટ યુ કેન રાઇટ સમથિંગ લાઈક ધીસ. તો આવી રીતના કંઈક હું આઉટવે કરીશ. એટલે જો આનો ક્લિયર ઓપિનિયન કઈ સાઈડ છે? ડ્રોબેક્સ. બરાબર, ક્લિયર ખબર પડી ગઈ વાંચીને. ઉપર પણ પડી જ જાય છે, બરાબર? એનો કે ભાઈ હવે આવી રીતના આ થાય છે તો તકલીફો જાડી છે. સો જસ્ટ as an effective introduction will let the examiner know what they can expect from your essay. A good conclusion will remind them of the main points presented and will summarize what you want your examiner to remember from your writing. એક જો ક્લિયર કટ લખેલું હશે તો થ્રુ આઉટ, કારણ કે જો એક સિમ્પલ ફંડા કહું તમને, તમે જ્યારે એસે લખતા હોય ત્યારે તમારા મનમાં અઢળક વસ્તુઓ ચાલતી હોય, તમે પ્લાન કરતા હોય કેમ એક્ઝામ્પલ આપશો, શું આર્ગ્યુમેન્ટ કરશો. પણ એક રીડરના પર્સપેક્ટિવથી તમે જુઓ તો રીડર માટે કોઈ મોટી વસ્તુ નથી, એને ખાલી તમારું ઇન્ટ્રોડક્શન જોયું, એ સ્ટીક કરી લેશે કે ભાઈ આ ભાઈ કે બેન ડ્રોબેક સાઈડ છે, હવે મારે થ્રુ આઉટ એ જ જોવાનું છે કે ડ્રોબેક છે કે નહીં વધારે, તો એ પકડીને ચાલશે. તમે એ વસ્તુ મિસ કરી જશો. એટલે આ વસ્તુ માટે ખાસ અગેન કમ બેક ટુ રીચેક, કારણ કે તમે ડ્રોબેકમાંથી બેનિફિટ સુધી પહોંચી ગયા હશો ઘણી વાર, કે શરૂઆત ડ્રોબેકથી કરી, કન્ક્લુઝન મેં બેનિફિટ કહી દીધા પાછા કે બેનિફિટ સારા છે, રાઈટ? શું થયું કૃશલ, ચેતન? મારે રિયલ એક્ઝામમાં હેલ્પ કરે છે કે એડવર્ટાઇઝમેન્ટ થી લોકોને ઓછો ઇમ્પેક્ટ પડે છે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટને. વોટ આર ધ રીઝન બિહાઇન્ડ ધીસ? તો મેં એવું લખ્યું હતું કે એડવર્ટાઇઝમેન્ટ ડાયરેક્ટર જે હોય ને એ કોમન પીપલનો ઉપયોગ કરે છે ઇન્સ્ટેડ ઓફ સેલિબ્રિટીઝ. પછી મેં નીચે એક્સપ્લેન કર્યું ને તો મેં એમ કીધું કે કોમન પીપલને પણ અત્યારે લોકો વસ્તુ મેળવી છે. સર આખો પાસો ઉલટો પડી ગયો. એટલે જો આ વસ્તુ ધ્યાન રાખવી, તમે પણ કદાચ આ વસ્તુ મિસ કરી શકો છો, બરાબર? લખતી વખતે આપણને ખ્યાલ ના હોય, પેપર પૂરું કરીને આપણે વેબમાં જોઈએ મસ્ત ગયું જ, 6.5 તો પાકા જ છે, આવે 5.5, અમુક કેસમાં 5 પણ આવે, બરાબર? તમે ભગા માર્યા હોય તમને ના ખબર હોય, જ્યારે પેપર ચેક થાય ત્યારે ખબર પડે. આની લિંક આઈ ઓલરેડી શેર્ડ વિથ યુ. હવે એક નાનો એક્સપેરિમેન્ટ આપણે કરીએ છીએ. We will check someone's paper and we will check the same thing whether they have followed this or not. We will just check the introduction. આપણે ખાલી ને ખાલી ઇન્ટ્રોડક્શન જ ચેક કરીશું, બરાબર? સંકેત સર, મને છે ને ઝોહરા, કાજલ અને પ્રતિક એનું પેપર ખાલી ઇન્ટ્રોડક્શન મને ફોટો પાડીને ગ્રુપમાં મોકલી આપો, જસ્ટ ઇન્ટ્રોડક્શન. ઓકે સર. એટલે ફટાફટ તમારું કામ પતી જાય, મારે આખું પેપર નથી જોઈતું. ચાલો, મીનવેલ મારી પાસે અમદાવાદ વાળાના સોફ્ટમાં પેપર્સ છે જ. We will start with that. Thank you. ચિંતન, ચાલો આજનું પેપર તમારું આવી ગયું છે, આપણે ત્યાંથી શરૂઆત કરીએ. નથી માર્યા ને ભગા કોઈ? આશા રાખો છો નથી માર્યા? જોઈ લે. ચાલો, let me change your screen. Task 1 is the task 2. આજનો જ છે એસે. શું કહે છે એસે? Some people claim that not enough of the waste from homes is recycled. બરોબર, they say that only way to increase recycling is for governments to make it a legal requirement. એક રૂલ જ બનાવી નાખો. Okay, to what extent do you think laws are needed to make people
recycle more of their waste. All right. ચાલો જોઈએ ખાસ હેન્ડરાઇટિંગ તમારા સારા કરજો, ઉકલે એવા કરજો સારા એટલે. In this contemporary era, your favorite statement find individuals opine that domestic places produce less waste from recycling process, whereas others think that government take compulsory legal action for householders who can improve their recycling process. So like a processor, like no, I can't read it properly. However, I think that this problem can be mitigated if authority takes accurate steps for their citizens. ચાલો ચિંતન, હવે તમે જે આપણે સ્ટેપ્સ જોયા યાદ છે કે ફરી પાછા તમને મોકલું દેખાડું? Let me show you, બતાવી દો હાલો તમને. સર ખબર છે બરાબર, ના ના બતાવી દો. અરે ના ના ના, બતાવી દો ભાઈઓ ને, બતાવી દો. જો આ છે આપણે હમણાં જે જોયા ને પ્લાન આવું રાખો. આવી ગયો. જનરલ લાઈન આપી દો. બરાબર, જો એક જનરલ સ્ટેટમેન્ટ મિસિંગ છે. બરાબર, પૈસા લખી દો ચાલે કે નો ચાલે ને? નો લખો. જો આ તમને જે આન્સર આપ્યો છે ને એ તમને બધી જે વસ્તુ આપણને આઈડિયલી એક રીતના તમે આઈડિયલ માનીને ચાલી શકો છો કે આટલી વસ્તુ વી શુડ બી ઇન્ક્લુડિંગ ઇન ધી ઇન્ટ્રોડક્શન. તો આમાં તમારામાં એક શું મિસિંગ છે? તો કે ભાઈ ઇન્ટ્રોડક્શન જનરલ સ્ટેટમેન્ટ એક જ લાઈન, તમારે એક જ સ્ટેટમેન્ટ લખવાનું છે, એક જ સેન્ટેન્સ, ભલે નાનો એવો હોય 5, 7, 6 વર્ડ્સનું, રાઈટ? એટલે આ એક નથી, ધીસ ઇઝ ધેર. બરાબર, તમારી પોઝિશન આ પણ છે. This is it there plan? પ્લાન્સ મીન્સ કે ઇન્ટ્રોડક્શન માં કેવું આપી છે સપોર્ટિવ છે. This essay will address why the drawbacks of nuclear energy outweigh the benefits. This essay, you can write something like this. ઓકે Or this essay will address why. Wherever I think that this is going to be why there should be a requirement from the government to make rules. There is. ચાલે તમે ફેવરમાં છો ને રૂલ્સના, રાઈટ? યસ બસ સિમ્પલ. આપણે બહુ કંઈ કોમ્પ્લિકેટ કરવાની જરૂર નથી. તમે શરૂઆત આનાથી કરો. તમે જે વસ્તુ આપવાના છો એ વસ્તુ તમે એમાં કહી દો કે આટલી વસ્તુ વિશે હું ડિસ્કસ કરીશ, રાઈટ? યુ કેન ઇવન ગીવ with supporting examples, statements. ખ્યાલ આવ્યો? આ સ્ટેટમેન્ટ અગેન એસે ટુ એસે ચેન્જ થઈ શકે છે. સપોર્ટિંગ એક્ઝામ્પલ્સ કદાચ તમે બધામાં ઇન્વોલ્વ કરી શકો આ ફ્રેઝ, પણ બધા ટોપિક વાઇઝ સ્ટેટમેન્ટ ચેન્જ થઈ શકે છે. ખ્યાલ આવ્યો? ઓકે રાઈટ, ચાલો. મતલબ ઓપિનિયન માં આવી જતો છે. શું ઓપિનિયન માં પોઝિશન में આપણે હાઉએવર આઈ થિંક ત્યાંથી એક્ઝામિનરને ખબર પડી જતી છે કે એમાં તમારી પોઝિશન ક્લિયર થઈ ગઈ છે. What I'm trying to say is કે તમે આજે લાસ્ટ આપણે કીધું ને પ્લાન, એ આપણે આમાં મેન્શન કરવાનો છે. This is missing in it. આ વસ્તુ તમે આવી રીતે નાખી શકો છો, રાઈટ? ચાલો બાકીના પેપર 1 મિનિટ હું લઈ લઉં છું. Yeah, sorry. Okay, I've got the papers. કાજલ તમારો આવી ગયો, ઝોરા તમારો આવી received yours. પ્રતિકને મોકલાવો છો? ઓકે, ચાલો. જેનું પેપર હોય ખાસ ધ્યાન રાખજો, બાકી બધાએ તો ધ્યાન આપવાનું જ છે. It is undeniable. It is undeniable that in today's cutting edge era, most things owned by humankind, a single word, such as clothes, food items, and wastage things which are required to be recycled, and it helps
to reproduce the item which are useful for every individual. कहना क्या चाहते हो? Okay, fine, I'll move on. Here I agree with this approach that it should be mandatory and follow rules which are required to announce, which are required to be announced. Grammar માં થોડીક તકલીફો છે આમાં, કાજલ સુધારવું પડશે. એ તમારા ભાઈ ને બેન ને હરખું જ છે આમ તો. યશમાં એ હતી જે તકલીફો, કાંઈ વાંધો નહીં, સુધરી જશે. યશ ને ભેગું થઈ ગયું, તમારે થઈ જશે. ચાલો, હવે જો આની અંદર આપણે ફરી પાછો એ જ ચેકલિસ્ટ ચેક કરીએ. ચાલો કાજલ માઇક આપજો. આમાંથી કઈ કઈ વસ્તુ પ્રેઝન્ટ છે મને જરાક ચેક કરીને કયો. પહેલા તો જનરલ સ્ટેટમેન્ટ. જનરલ સ્ટેટમેન્ટ છે પણ થોડુંક છે, વધારે નહીં એમ. મતલબ મોસ્ટ ઓફ વુમન કાઇન્ડ થ્રો ઓન કરે છે વસ્તુ. ક્યાં છે મને તો બતાવો. Indeed, it is undeniable fact that in today's cutting-edge era, most things owned by humankind, such as blah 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 blah, which are required to be recycled, and it helps to reproduce items which are useful for every individual. This nowhere seems to be a general statement. આવડું મોટું આ તો paragraph જ થઈ ગયો આખો. Right? Make it shorter. And મને ખરેખર general statement લાગતું નથી. Look something else. I'm unclear about it. But let's assume that it is there, but make it shorter and clear. અચ્છા, જે લોકોને લાંબા સ્ટેટમેન્ટ્સ બનાવવામાં તકલીફ થાય છે, બધાને કહું છું, તો તમે લોકો નાના શોર્ટ સ્ટેટમેન્ટ્સ બનાવો ને. બરાબર, શરૂઆતમાં શોર્ટ સ્ટેટમેન્ટ્સ બનાવો તો ભૂલો ઓછી થાય. પછી ટ્રાય કરો ધીમે ધીમે લોંગ સ્ટેટમેન્ટ્સ બનાવવાની. આપણો અલ્ટિમેટ ઇન્ટેન્શન અત્યારે એ જ રાખો કે ભૂલો કેમ એલિમિનેટ થાય. પછી ધીમે ધીમે એડવાન્સ લેવલમાં તમે આગળ વધો. બરાબર, સીધી બાઇક ના ચલાવાય, પેલા 3 પૈડા વાળી સાયકલ ચલાવાય વ્હીલ સાથે. એમાં તમારો બેલેન્સ આવી જાય, પછી સાયકલ ચલાવાય, ટ્રાય સાયકલ, અને એના પછી તમે આ બાઇક ચલાવવાનું શીખો. એટલે સીધું બાઇક ઉપર ના ચલાવાય, 5.5 કે 5 તમે એક્સિડન્ટ થશે. પછી ડિટેલ્સ આપી છે નથી આપી? યસ ઓર નો કાજલ? યસ. બરાબર, XYZ આ બધી વસ્તુ આપી. આ તમે અહીંયા આઈ બિલીવ કરી દીધી છે, આની સાથે તમે જોડી દીધી છે. બટ સ્ટીલ એઝ આઈ સેડ ઇટ ઇઝ વેરી અનક્લિયર ટુ મી. હું હજી સમજી નથી શકતો આને ગ્રામેટિકલી અને મીનિંગ વાઇઝ એઝ વેલ. સો મેક શ્યોર ટુ ઇન્ક્લુડ ધીસ as clear as possible. Right? એના પછી પોઝિશન ઇટ ઇઝ ધેર. યસ. It is there, right? થોડી grammatical mistakes છે, but position is well enough to be understood. Plan છે, નથી. you should be including it, right? ખ્યાલ આવ્યો? બરાબર, આ મેં તમને જે આપ્યું, again this is not an ideal answer which તમે આ ને આ જ ફોલો કરો છો. But if you are confused કે શું કરવું કેમ કરવું, તો you can follow this, you can give it a try. એટલે તમને મજા આવે કે આટલી 4 વસ્તુ તમારી પાસે ક્લિયર પેરામીટર્સ હશે તો તમને કરવાની મજા આવશે. એટલા માટે મેં તમને આપ્યું. જેનામાં નહીં હોય એને એવું નથી કે એને 6.5 નહીં આવે. બરાબર, ધીસ ઇઝ અ ટ્રાયસાયકલ ના સાઈડના પૈડા જેવું છે. તમને ખ્યાલ આવે શું કરો. અને પછી આપણે હવે ઝોરાના માઇક આપજો. Yes, sir. Few people opine. Opine that પછી કોમા ના આવે, અહીંયા નહીં આવે. Waste produced from the tail ના હોય, residential હોય. સ્પેલિંગ ખોટો છે, 20 વાર લખતા આવજો. Sites are not recycled sufficiently. Moreover, they also commits that the most significant way to incline the recycling procedure is on higher authorities to have this as a legal requirement. However, we can underestimate this concern. There are several viewpoints regarding each consequences. Each big singular, each consequence.
each or every. Okay. હવે જોઈ લઈએ આમાં જો Zora, is there general statement in this? Yes, sir. Okay. Nuclear technology has been around for many years. General statement આમાં શું આવ્યું? Few people opine that. આ ક્યાં general statement છે? આ તો તમે details આપી દીધી. બરાબર? કે ભાઈ how many are on believe that this. એ તમારી details માં આવી ગયા. There is no general statement in this. General statement એટલે શું? કોઈ જાતનો opinion જ નથી એમાં. Right? આમાં સીધું તમે opinion થી જ ચાલુ કર્યું. So it's details writing this. ચાલો. પછી details are there. Position તમારી કઈ છે જો અહીંથી આપ્યું છે આવી ગયું. However, we cannot underestimate this concern. There are several viewpoints. આમાં શું ઓપિનિયન તમે આપો છો? તમે સપોર્ટમાં છો કે ઓપોઝિશનમાં છો? ખાલી આટલા સ્ટેટમેન્ટ ઉપરથી તમારે મને કહેવાનું છે however વાળા સ્ટેટમેન્ટ એન્ડ સુધીમાં. Zora. સપોર્ટમાં છું સર, પણ ક્લિયરલી મેન્શન નથી એમાં. હા, ક્લિયરલી લખો. બરાબર? તમને ચોકલેટ જોઈએ છે તો એમ ના કયો તાર ચોકલેટ ખાવી છે, એમ જ કયો મારે ચોકલેટ ખાવી છે. બરાબર? આને ક્લિયરલી લખો. આમ આ બધા કેમ લખ્યું છે? કાજલમાં જો લખ્યું છે here I agree with this approach that it should be mandatory and follow the rules. બરાબર? ચિંતનમાં લખેલું છે ક્લિયરલી. I think that this problem can be mitigated if authority takes accurate steps for this citizens. આમાં ક્યાંક આઈડિયા આવી જ જાય છે. એટલે બને એટલું ક્લિયર લખો. રેડી? ઓકે. ચાલો. એટલે આની જરૂર તો છે જ. છે પ્લાન છે કે નથી? નો સર, ક્લિયરલી મેન્શન નથી. ક્લિયરલી મેન્શન જ નથી. ક્યાં આપ્યું? There are several viewpoints regarding each consequences. એ તો viewpoints છે. હું મેન્શન કરવાની છું તો કરવાનો છું. Where are you writing it? If you are writing it, as I said, compulsory નથી આ statement. But if you're going to write it, you have to write it clearly that I want to have the chocolate. Instead of saying, do you want the chocolate? ચાલો. હવે ક્લાસ કોનું છે? પ્રતીક. ઓકે. ચાલો. Is your paper, Pratik? પ્રતીકને માઇક આપજો. ઊંઘ વ્યવસ્થિત ઉડાડી લેજો પ્રતીક. ઊંઘ ઉડાડી લેજો એમ. આના પછી તમે જાવ તો જાજો. ઊભા થઈને સીધા ભાગજો. બેકપેક કરો. ચાલો. It is argued that recycling from houses are not sufficient, which is only increasing by the government rule. This essay totally agree with this statement. Essay agree થાય છે, તમે agree થાવ છો? Statement. Statement agree થાય. ઓહો, તો અહીં statement લખો. This statement totally agree with this. ચાલો. Because people cannot ભેગું આવે, છૂટું ક્યારે ના આવે. Waste more natural. એ વ્યવસ્થિત કરો. અને એલ તો અહીં લાગતો જ નથી. આ એસ થઈ ગયો છે. ઝૂમ કરું? આવી એલ આવો હોય લાંબો. રિસોર્સિસ એઝ વોટર, ફ્યુલ. આ તમારે બધે એલ આવો જ થતો લાગે. હોમવર્કમાં લખજો એલ 50. આવો એલ નહીં, આવો એલ. સર ચેક કરજો તમને આપું જ કામ. યસ સર. અને જ્યાં સુધી સુધરે નહીં ત્યાં સુધી 50 નું હોમવર્ક કરાવજો નેક્સ્ટ ટાઈમમાં. ઓકે. And gas and people are more aware about recycling. ચાલો જોઈએ. ગ્રામેટિકલ થોડી મિસ્ટેક્સ છે બટ આઈલ અવોઇડ ધેટ. આપણે કન્ટેન્ટમાં ફોકસ કરીએ. જનરલ સ્ટેટમેન્ટ છે કે નહીં આમાં? પ્રતીક ખબર નહીં સર. બરોબર નથી. તમને ખબર પાડી દો નથી આમાં. બરાબર, એટલે એડ કરો. ડિટેલ્સ છે કે નહીં કે ભાઈ સ્ટેટમેન્ટમાં શું કીધું છે એવું કઈ આપ્યું તમે સ્ટેટમેન્ટનું? યસ ઓર નો? શું કહો? ક્વેશ્ચન આપ્યું છે? હા. નહીં.
નથી ને? It is argued that recycling from houses are not sufficient, which is only decreasing by the government. Appears here somewhere you have tried to do it, but I'm not convinced. બરાબર, તમે કન્વિન્સિંગ મેનરમાં તો નથી, એટલે આ વસ્તુ ઇન્ક્લુડ કરવી તો જરૂર છે. પછી પોઝિશન આપી છે તમારી પોતાની, તમે હા હા જો શું કે this essay હું પોઝિશન પૂછી, મેં એસે ની નહીં. યુઝ કરી શકીએ અમે શીખવું એટલે. ઓકે, આ તો કરજો, કાંઈ વાંધો નહીં, મને કાંઈ વાંધો નથી, પણ મારી સલાહ એ છે કે ના કરો તો સારું. બાકી 17,000 થઈ જાય, ક્યાં વાંધો આપણને. અમે બીજા પાસેથી શીખવું. હું એ જ કહું છું, એને યુઝ કર્યું તો એને જરૂરી છે કે તમારામાં ચાલશે જ? હા ચાલશે ને સર, બહુ કાંઈ વાંધો, તો ચલાવજો, હાલો રાખજો, બસ this essay રાખજો તમે. હાલો, પછી પ્લાન છે કે નહીં આમાં? હા પ્લાન છે. કે મને નથી દેખાતો કે મારી ભૂલ છે. રિસોર્સિસ સચ એઝ ધીસ ક્યાં આપ્યો છે પ્લાન? તો સર આના ઉપર જ લખીને કે પીપલ કેન નોટ યુઝ વેસ્ટ મોર નેચરલ રિસોર્સિસ. પ્લાન મીન્સ તમે આગળ શું લખવાના છો એ. આ તો એના ઉપરથી જ લખીશ ને, એમ વાત છે. હા બસ હું એ જ કહું, એટલે લખવાનો છે આમાં, આ પણ એડ કરજો. રાઈટ, નેક્સ્ટ ટાઈમ તમે આ બધી વસ્તુઓ બધાને કહું છું, ચેક કરજો whether you have included this or not. રેડી? અહીંથી કોણ છે? એક મિનિટ, અમદાવાદમાંથી બીજા કોઈ મોકલ્યું છે પેપર? કૃષિલ નો આવી ગયો, ચાલો એક લાસ્ટ કૃષિલ નું જોઈ લઈએ, then we'll wrap it up. ચાલો ચલો કૃષિલ, તમારો માઇક કનેક્ટેડ નથી, we won't be able to hear you properly. હું તમને કહી દઉં છું શું છે, ત્યાંથી છે ને અવાજ નથી આવતો મને વ્યવસ્થિત. ચાલો, in the fast pace era, the sum of humankind argue that the sum nahi, some humankind, some people argue that about that not important. Mute kar dejo please, echo આવે છે બહુ વધારે. That not important for rubbish from residents is recycled. However, in the contemporary decision to say that another decision to improvement in recycling is for authorities to take it a law's importance. As per my perspective, in modern society, comma, many persons do not follow the rules, so government takes charge and handle them. બરોબર, ટીયર ગેસ ના છોડવા, ગવર્મેન્ટ ટેક ધ ચાર્જ એન્ડ હેન્ડલ ધેમ. જે રિસાયકલ ના કરે ને ટીયર ગેસ છોડી આવું કરે. ચાલો, આની અંદર છે ને પેલા તો થોડી ગ્રામરની જાજી તકલીફો છે કૃષિલ, એ સુધારો, બીકોઝ આઈ એમ અનેબલ ટુ અન્ડરસ્ટેન્ડ વોટ યુ આર ટ્રાઇંગ ટુ સે. બરાબર, પછી બીજું, શરૂઆતમાં તમે સમ પીપલ આર્ગ્યુ, લેટ્સ સે યુ સ્ટાર્ટેડ વિથ ડિટેલ્સ, ટ્રાય ટુ ઇન્ક્લુડ અ જનરલ સ્ટેટમેન્ટ, ધેટ ઇઝ મિસિંગ ઓવર હિયર. જનરલ સ્ટેટમેન્ટ આઈ બિલીવ કોઈનામાં નથી આવ્યું હોય, ઇટ મીન્સ, બરાબર, કોઈ ઇન્ક્લુડ નથી કર્યો, સો ટ્રાય ટુ ઇન્ક્લુડ ઇટ. જનરલ સ્ટેટમેન્ટમાં કોઈ જાતનું ઓપિનિયન નહીં હોય, બસ એટલું યાદ રાખો. એવી રીતનું કોઈ પણ સ્ટેટમેન્ટ ઇફ યુ રાઇટ that you know that is generally accepted, it's general statement. Details are there somehow, but they are unclear. But your position you have given it, although as I said the statements thoda lakhya che, those are bit informal. Aje તમે લખ્યું છે ને આ informal છે, english ની વાઇઝ કદાચ હજુ ચાલે, but you have said it as per my perspective. In modern society, many persons do not follow the rules, so government take the charge and handle them. આ વસ્તુ ખોટી છે. તમે એમ ના કે સરકાર એની જવાબદારી લઈ લે એને હેન્ડલ કરી લે. ક્વેશ્ચન મેં પૂછ્યું રૂલ બનાવવા જોઈએ કે નહીં, બરાબર, સરકારને હેન્ડલ કરવા માટે નથી કીધું. એટલે એવી રીતનું ક્લિયર કટ સ્ટેટમેન્ટ લખો, બટ ઇટ્સ ગુડ ધેટ યુ હેવ ટ્રાઈડ ઇટ. સો ઇટ ઇઝ, હું કંઈક આમ લખીશ, અડધું આપ્યું અડધું નથી. ચાલો, અને લાસ્ટમાં પ્લાન ઇઝ નોટ ધેર, સો યુ કેન ઇન્ક્લુડ ઇટ ઇફ યુ વિશ ટુ. આવી રીતનું કંઈક સ્ટેટમેન્ટ તમે એડ કરી શકો છો. કૃષિલ, ક્લિયર? બીજા કોઈને કઈ ક્વેશ્ચન્સ હોય તો એનીવન? સર પ્લાન નો લખી તો નો ચાલે. પ્લાન નો લખી તો નો ચાલે.
ચાલે મેં કીધું કમ્પલસરી જરાય નથી plan is an optional statement. If you wish to, you can write. If you don't, that's perfectly fine. બીજું કોઈ અરે બીજા કોઈને questions? ના સર ક્લિયર. Fine. So then I'm keeping it along. Papers તમારા જે છે બ્રાન્ચ વાળો સરને મોકલી આપો સંકેત સરને અમને શેર કરી દેજો. ચાલો, I'll see you all in the next class. That is on Monday. Bye bye.